દીવના વણાકબારા સંયુક્ત કોડી સમાજ દ્વારા 23મા સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે દર વર્ષે સંયુક્ત કોળી સમાજ દ્વારા લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી કોરોનાના કહેરને લીધે વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા સમૂહ લગ્ન સૌ બંધ રાખવામાં આવ્યા હતા. આ વર્ષે ફરીથી વણાકબારા કોળી સમાજ દ્વારા 23મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નનું આયોજન તારીખ 11 અને 13 જૂન 2023ના રોજ કરવામાં આવ્યું છે. આજના સમૂહ લગ્નમાં કુલ 30 દંપતીઓએ લગ્ન ગ્રંથિથી જોડાણા હતા. સમૂહ લગ્ન દરમિયાન દમણ દીવ સાંસદ લાલુભાઈ પટેલ, ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા, દીવ કલેક્ટર ફોરમન બ્રહ્મા, એસપી મણિભૂષણસિંહ, ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, બુચરવાડા સરપંચ દીપક દેવજી, યુથ એક્શન ફોર્સના પ્રમુખ ઉમેશ પટેલ, બીજેપી પ્રમુખ બિપિન શાહ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સમાજના હોદ્દેદારો, આગેવાનો અને કાઉન્સિલરો વગેરે ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નનું આયોજન દર વર્ષે માછીમારી બંધ થાય ત્યારે વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા કરવામાં આવે છે. એક છતની અંદર પૈસાવાળા કે ગરીબ બધાને સરખો ન્યાય મળે, એટલા જ માટે સમાજના પટેલોને, મંત્રીઓને, સમાજના વડીલોને અને યુવાનોને મારી શુભકામના. જ્યારે દીકરી જન્મે એટલે આ લગ્ન ઓછા કરશે, સમાજને આગળ લાવવું હોય તો દરેકમાં ઓછા કરશે. समूह लग्न ये वणाकबारा के जो हम लोग का ग्राउंड है उसमें आयोजित किया गया है और आज मौसम भी हम लोग के साथ दिया है. मैं सभी कपल्स जो है आज समूह लग्न में जो भाग ले रहा है, मैं स्पेशली उन लोग को सबको शुभकामनाएं देता हूं और आशा करता हूं कि आपकी आगे पीढ़ी बहुत शुभ और अच्छा सक्सेसफुल लाइफ रहे. सभी को मेरे तरफ से आशीर्वाद और ब्लेसिंग्स देता हूं और जितने भी आए हैं आज हम लोग का जो मेहमान आए हुए हैं उन लोगों को भी मैं ये जो आज प्रोग्राम बनाया गया है इसका पूरा उल्लास के साथ आपको एंजॉय करने के लिए एक विनती रखता हूँ. बहुत बहुत धन्यवाद. जलेन शीतलीकरण पानी जरा आंखें लगाड़ी लो पुष्पे निवासते Thank you.